અરે માડી, અમને માલ ધારીને તડકો નો લાગે. અરે અમારે તો ઠાકર ને માં ખોડિયાલના રખોપા માડી. દીકરા, એ દીકરા, મને મારી ઉંમર હવે થઈ ગઈ એટલે મને તો હવે તડકો લાગે. દીકરા, હવે તડકો આ ઉંમરમાં સહન નથી થતો. દીકરા, હા માડી, તમે થાકી ગયા છો, આવો આવો આ લીમડાના ટાઢા છાંયે બેહો માડી. હા દીકરા, હા નિયામો ખાઈ લો ટાઢા છાંયે. Thank you.
લ્યો માળી પાણી પીવો. અમ્મા દીકરા તૈયાર, ડોસી ની તરત છીપાવી છે, માંગી લે તાર જે માંગવું હોય. અરે માળી, મારે કાંઈ નથી જોતું, મારા ઠાકોરની દયાથી બધું છે મારી પાસે, ને મારી ખોડિયારની દયાથી લીલી વાડીયું છે માળી. હા દીકરા, પણ એક વાત કહો. હા માળી, બોલો ને. ભૂખ લાગી છે, પણ તારી પાસે કાંઈ જમવાનું છે? અરે માળી, લાપસીનું ભાતું હતું, બપોરા થયા એટલે પછી મેં ખાઈ લીધું. અરે રે દીકરા, પણ આ ડોસીને તો ભૂખ લાગી છે. અરે માળી, હું શું કરું, આ વગડામાં મારે ક્યાં ખાવાનું લેવા જાઉં મારી, અને મારું ખોરડું પણ અહીંથી બહુ દૂર છે. તમે જો હાલીને ત્યાં આવો તો હું તમને જમાડું માળી. પણ દીકરા, આ ડોસીના પગ હવે ક્યાં કામ કરે છે? તે તારા ખોરડે હું હાલીને આવી શકું. જો આ સામે ઓલી ગાય દેખાય છે, એનું દૂધ તું જ દોઈન પાતો હારું. હું આ તારી કામણી ગાયનું દૂધ પી લો એટલે મને ભૂખ મટી જાય. અરે માળી, એ કામણી ગાય તો દૂધતી નથી. જો તમે કહેતા હોય તો આ બીજી બધી ગાયો દૂધે છે, તમે કહેતા હોય તો એનું દૂધ તમને લઈને પાઉં. દીકરા, મને એ કામણી ગાય જ ગમે છે, મારે એ કામણી ગાયનું દૂધ પીવું. દીકરા, અરે માળી, હું તમને દૂધ આપવાની ના નથી પાડતો, પણ તમે ખોટી હટ કરો છો. એ કામણી ગાય દૂધતી નથી તો હું તમને ક્યાંથી એનું દૂધ આપી દઉં? અરે મારા દીકરા, તું ખાલી કામણી ગાય ઉપર હાથ મૂક કાલી. તારા ઠાકર ને તારા માતાજીને યાદ કર દીકરા, અને એ કામણી ગાયને દો દેજા, તારા ભોંગેણા છલકાઈ જશે દૂધ પી દીકરા. પણ માળી, તમે કયો છો તો હું જાઉં છું. અરે મારા ઠાકર, હે મા ખોડિયાર, હવે હું શું કરું મને કાંઈ સમજાતું નથી. આ ડોશીમાં પણ કેવી હઠ લઈને બેઠા છે કે મારે કામણી ગાયનું જ દૂધ પીવું છે. હવે હું એમને કેવી રીતે સમજાવું કે આ કામણી ગાય તો કાનકુંવર છે, હવે હું કેવી રીતે એને દૂધ દઈને પાઉં? એ મારી
શંકુ નારિયેલ આ માડી ક્યાં હોયા ગયા? હે મારા ઠાકર, હું કેવો અભાગ્યો! આજે મારા બાપ દાદાની દેવી મારી ખોડિયાર મને દર્શન દેવા આવી અને હું અભાગ્યો અને ઓળખી ના આવ્યો. હું કેવો અભાગ્યો! હે મા ખોડિયાર! આજે તને આ તારો દીકરો ઓળખી ન ગયો માં. આજે તે મને સાક્ષાત દર્શન દીધા પણ આ તારો દીકરો તને ઓળખી ન ગયો માં. આજે મને ખૂબ પસ્તાવો થાય છે કે મેં તને ઓળખી ન ગયો માં. અરે દીકરા, હું તારા પ્રસન્ન છું. મારા ઘોડા ભરવાડ, હું ઘોડિયાર તને વચન આપું છું કે તારી પેઢી દર પેઢી તારા ઘોડાના રખોપા કરી અને મને કામણી ગાય વાળી ઘોડિયાર તરીકે પૂજશે અને તારા કુળનું નામ અમર થશે મારા દીકરા. હે મારા કુળની દેવી માં ખોડિયાર, આજે મારું જીવન ધન્ય ધન્ય થઈ ગયું માં. આજે તમે ડોશી રૂપે મને દર્શન આપ્યા અને હું અભાગ્યો તમને ઓળખી ના આગ્યો માં. પણ એમાં જો મારેથી કાંઈ જાણે અજાણે ભૂલ થતી હોય તો મને માફ કરજે માં. અમે તો કાળા માથાના માનવી જાણે અજાણે હજારો ગુના કરતા હશું માં, તો અમે તો તારા દીકરા છીએ માં. અમારી કાંઈ ભૂલ ચૂક હોય તો મારી માફ કરજે. હે માં ખોડિયાર! હા મારા દીકરા, હું મામણિયાની ખોડિયાર, માટેલ ધરાવાળી ખોડિયાર, આજે કામણી ગાયવાળી ખોડિયાર તરીકે જગવી ખ્યાત થઈ છે. જે લોકો મારી સાચા હૃદયથી ભક્તિ કરશે એના દુઃખ દૂર કરી અને એના રખોપા કરી. જય હો મા તમારી, જય હો મારી કામણી ગાયવાળી ખોડિયાર તમારી, જય હો મા. હે મારા દીકરા, આજ હું મામણિયા ચારાની ખોડિયાર તારા પર ઓળઘોળ છું. જે જોઈ એ માગી લે મારા દીકરા. મા મારે કાંઈ નથી જોતું માં. આજે મારું જીવન ધન્ય ધન્ય થઈ ગયું માં. મારા બાપ દાદાની મારા કુળની દેવી આજ મારી સામે છે. ઈથી મોટું મારે કાંઈ વરદાન ન હોય માં. આજે તો મારું જીવન ધન્ય ધન્ય થઈ ગયું માં. હમ મામા, મારા ઘોડા ભરવાર અને જાજુ માં, પણ મારા દીકરા મારે તને કંઈક વરદાન આપવું છે માં. તમારે જો મને વરદાન આપવું જોઈએ માં, તો મને એવું વરદાન આપો કે તમારા જેવી ચારણ જગદંબા અમારા કુળમાં જન્મ લે માં, અમારા કુળનું નામ ઊંચું કરે માં. ધન્ય છે તારી ભક્તિ મારા દીકરા, ધન્ય છે તારું જીવન. હવે સાંભળ મારા દીકરા, તારી ચોથી પેઢીએ દીકરીનો જન્મ થશે. એ દીકરીની રખેવાળ હું કરીશ. એ દીકરી તારા કુળનું નામ અમર કરશે. હું ખોડિયાર તને વચન આપું છું. માં તમારી જે હો, મામણિયા ચારણની ખોડિયાર તમારી જય હો માં. આજે મારું જીવન ધન્ય ધન્ય થઈ ગયું માં. મારો જન્માનો સુધરી ગયો માં. જય હો માં, મારી કામણી ગાય વાળી ખોડિયાર તમારી જય હો.
બેટા ધરા દીકરી ધરા શું કરે છે એ બા ઘાસ વાડું ગાયને ચારો નાખવો જોશે ને હા બેટા ગાયને ચારો નાખવાનો છે આજે મારી દીકરી 14 વર્ષની થઈ ગઈ છે દીકરીને મોટી થતા ક્યાં વાર લાગે છે મારા વડલાઓ કહેતા કે આપણા ઘરે 4th પેઢીએ દીકરીનો જન્મ થશે માં જગદંબાનો સ્વરૂપ જાણે મારી દીકરી ધરા જય હો માં ખોડિયાર તમારી દયાથી મારી ઘરે દીકરી સ્વરૂપે તમે પધાર્યા છો એ દીકરી ધરા બેટા શું કરસ બેટા તને આજે ધરાએ લઈ જવાની છે આપણે ધરો રહ્યો ને અહીંયા પાણી ભરવા હા બા હું કેટલા સમયથી તમને કહું છું કે મને ધરાના દર્શન કરાવો બેટા ધરા તો એ વાસીદા મૂકો ને હાલો પાણી ભરી આવી બેડા લ્યો બેટા હા બા હું બેડા લઉં જો મારી દીકરી ઘણા વર્ષો પેલા ધરામાંથી માં ખોડિયાલમાં આપણા વડવાઓને દર્શન દેતા હે બા હજી ધરામાં માતાજી હશે હા દીકરી હજી સોનાના હિંડોળેમાં ઝૂલે છે જય માં ખોડિયાલ જય માં ખોડિયાલ બેટા ધરા આપણે એ રસ્તે નથી જવાનું બેટા આપણે આ રસ્તે જવાનું છે એ રસ્તે નથી જવાય એવું બેટા પણ બા મારે આજે આ રસ્તેથી જવું છે ચાલો ને આ રસ્તેથી જઈએ
દીકરી એ બાજુ લાલવાદી નો રસ્તો છે, એ માણા ને ભરખી જાય છે. આપડે એ બાજુ નહીં, આપડે આ બાજુ જવાનું છે બેટા. હા બસ તમે કહો એ, પણ મારે કાલ આ જ રસ્તે આવવું છે. મારે પણ જવું છે લાલવાદી. બેટા આજે આ રસ્તે હાલ દીકરી. બીજે રસ્તે જવાની જીત નો કરતી ધરા, હું કહું એ જ રસ્તે તારે હાલવાનું બેટા, તો તને લઈ જાઉં ઈ સરસ. હા બા તમે કયો ઈ જ રસ્તે હાલી ઉભરી, હું બેડું લઈને આવું. બેટા ધરા ઉભી રે, બેટા ધરા એ બાજુ નથી જવાનું, આપણો રસ્તો એ બાજુ નથી. ધરા બેટા ધરા, બેટા ધરા ઉભી રે, બેટા ધરા, બેટા ધરા, બેટા ધરા ઉભી રે. એ તને ઘરેથી જ ના પડે છે ને, એ રસ્તે નથી જવું. લાલવાદી નો રસ્તો છે બેટા, એ બાજુ નથી જવું આપણે. બા તમે મારો હાથ મૂકી દો, મારે આજે લાલવાદી નો રસ્તો જોવો. બેટા ધરા ઉભી રે, નથી જવું આપણે એ રસ્તે. બા તમને કઈ નહીં થાય, માં ખોડિયલ ના રખો પાછે. પણ દીકરી ધરા એ બાજુ કેટલી બેનું દીકરીઓના જીવ ગયા છે, એટલું મારું માનતો રાખ બેટા. બા એટલે જ મારે એ રસ્તે જવું છે, કેટલાય ના જીવ ગયા છે ને, અને હું પણ જઉં છું. કેમ મારી સામે ઉભો રહ્યો છે લાલવાદી? બેટા ધરા, દીકરી ધરા ઉભી રે, દીકરી ધરા, બેટા ધરા ઉભી તો રે તું, બેટા ઉભી રે દીકરી ધરા. તમે હાલી આવો, મારે આજ હિસાબ લેવો છે લાલવાદી. લાલવાદી, હા બોલો. આજેથી કોક જણાય છે આ બાજુથી આવતું હોય એવું? હા, ઘણા વર્ષો પછી આ દિશામાંથી આવે છે કોક. આજે તો એનું ભક્ષણ કરી નાખું. આવા દે, આવા દે. ઘણા ટાઈમ પછી આવે છે અહીંયા. હા, આજે એનું ભક્ષણ કરી નાખી. હલો, તો લાલવાદી આપણે જઈ અને એનું ભક્ષણ કરી. હલો,
મારી દીકરી ધરા, તને કઈ થયું નથી ને બેટા? ધરા, તને કઈ થયું નથી ને મારી દીકરી? બા, મને કઈ નથી થયું. માં ખોડિયાલના બે હાથ મારા ઉપર છે. માં કોઈની તાકાત નથી કે મારો કોઈ વાળ વાકો કરી શકે. માં ખોડિયાલના રખોપા છે. મારી દીકરી ધરા, તારા ઉપર તો માં ખોડિયાલના રખોપા છે, પણ એ લાલવાદી ને ફૂલવાદી ગયા ક્યાં? બા, એ લાલવાદી અને એ ફૂલવાદી એ ભાગી ગયો. હવે માં ખોડિયાલા નું હિસાબ કરશે. દીકરી ધરા, ઘરે આલો. હાલ દીકરી ધરા, ઘરે આલો. તમારા પરચાપરમ પાર છે માં, પણ આવા ઘોર જંગલમાં એ લાલવાદી અને ફૂલવાદી માણસોને મોતને ઘાટ ઉતારે છે માં, પણ મારાથી એ જોવાતું નથી. મારે લાલવાદીનો વશ કરવો છે અને ફૂલવાદીનો અંત કરવો છે માં. મારી દીકરી,
એ લાલવાદીની અને ફૂલવાદીની મતિ ફરી છે, પણ તું ચિંતા ન કર, એ લાલવાદીની શક્તિ એની પાઘડીમાં અને ગળામાં માળા પહેરી એમાં જ છે. હે માં, એ લાલવાદી અને ફૂલવાદીની આવી શક્તિ શું કામની? તેનાથી કોઈનું સારું ન થાય. દીકરી, એ પાઘડી તારા પગેથી ઉલાડી નાખશે અને ગળામાં પહેરેલી માળા તારા હાથે ખેંચી તોડી નાખશે, એટલે એની શક્તિનો નાશ થશે અને લાલવાદીની ને ફૂલવાદીની બુદ્ધિ ઠેકાણે આવશે. પણ માં, હું એ પાઘડી કઈ રીતે ઉલાડું? એ મારા ઉપર મૂઠ નાખીને મને મારી નાખશે તો? અરે મારી દીકરી, તારી ઉપર મૂઠ નાખવાની વાત તો એક બાજુ રહી, પણ એ લાલવાદીની અને ફૂલવાદીની તારી સામું જોવાની પણ તાકાત નથી. હું તારી ભેડે ખોડિયાર છું, તારો વાળ પણ વાકો ન થાય. પણ માં, હું એ લાલવાદી ને ફૂલવાદી ને કઈ રીતે વશ કરું? મારી દીકરી, આલે આ કાળી લોબડી, આ લોબડીમાં 900,000 છોકરીઓનો વાસ છે. આ ઓઢી લેશે, પછી એ લાલવાદી ફૂલવાદીની પાઘડી ઉલાડશે અને ગળાની માળા તોડી નાખશે, એટલે લાલવાદી ફૂલવાદી કોઈનું ખરાબ નહીં કરી. જેવી તમારી ઈચ્છા માં, જય હો માં ખોડિયાર, તમારો જય હો. અને હા મારી દીકરી, એક વાત યાદ રાખજે, મારા ધરાનું પાણી ભરી જાજે અને લાલવાદી ફૂલવાદી પડી જાય, પછી એની માથે રેડી દેજે, એટલે મારા પાણીથી એની શક્તિનો નાશ થઈ જશે. તમે કયો, એમાં શું કરી? મારી દીકરી, ત્યારે તું મને સાદ કરજે, એટલે તારી સામે હાજરા હજુર હું આવીશ અને લાલવાદી ફૂલવાદીની શક્તિનો નાશ કરીશ. જય હો માં ખોડિયાર, તમારો જય હો. મારી દીકરી, તમે જાજી ખમ્મા. આજે લાલવાદી ફ્રી કોક આપણા રસ્તે આવતું જણાય છે. આજે તો એને મોતને ઘાટ પોતાડે તું. આજે તો એને મૂકવી નથી કન્યાને. ચાલો તો આજે એને સામા જાય આપણે. ચાલો.
નાની બાળકીએ અમારું ઘમંડ તોડ્યું છે માં, અમને માફ કરો. હવેથી અમે બધાનું સારું કરીશું માં ખોડિયાર. હે લાલવાદી, હે ફૂલવાદી, હું ખોડિયાર તને આશીષ આપું છું કે બધાનું સારું કરજે. આજ આ બાળકી ધરાવાળી આઈ તરીકે ઓળખાશે. તું ધરાવાળી આઈનું નામ લે. આજથી આ બાળકી ધરાવાળી આઈ તરીકે પૂજાશે અને દુખીઓના દુઃખ દૂર કરશે. જય હો માં ખોડિયાર તમારી, જય હો, જય હો માં ધરાવાળી આઈ, જય હો તમારી. હે બાળકી, આજથી તું ધરાવાળી આઈ તરીકે વિખ્યાત થઈ સદા માટે ખોડિયારની દીકરી તરીકે જીતાઈ. ખમ્મા મારી દીકરી, તમે જાજી ખમ્મા. ત્રિશુળ વાળ્યું ઉડા પછાણ્યું લાકડિયાણ્યું એમ ગમે.